હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે સ્વાધ્યાય 5માં દાખલા નંબર 15થી શરૂ કરવાના છીએ. 14 સુધી તમે કમ્પ્લીટ કરી લીધા હશે, ફેરબુકમાં લખી લીધા હશે વિદ્યાર્થી મિત્રો. તો દાખલા નંબર 15 જે રકમ આ પ્રમાણે આપેલી છે એમાં સમજીએ તો કોઈક સી ગ્રેટર ધેન 0 એટલે અચળાંક જ છે પણ ધન છે. એના માટે રકમમાં આપેલું છે x માઇનસ એ હોલ સ્ક્વેર પ્લસ વાય માઇનસ બી હોલ સ્ક્વેર બરાબર સી સ્ક્વેર. આ પ્રકારે કોઈ રકમ આપેલી છે તો સાબિત કરો કે આ પરિણામ એ અને બી પર આધારિત ન હોય તેવો અચળ છે. આનું અર્થઘટન શું થાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા દ્વિતીય વિકલન તૈયાર કરવાનું, પ્રથમ વિકલન તૈયાર કરવાનું અને કિંમત મૂકી દેવાની, અથવા તો પહેલાં અંશનું સાદરૂપ ખાલી તૈયાર કરી લ્યો એટલું બરાબર. પછી એને 3/2 ઘાત કરો, એ જે જવાબ આવે, અને દ્વિતીય વિકલન તૈયાર કર્યું એ કિંમત બંને અંશ છેદમાં મૂકો. જરૂરી પરિણામ જે મળશે એમાં ક્યાંય એ અને બી ન હોવા જોઈએ, એટલે એવો અચળ હોવો જોઈએ, અને અચળાંક એટલે કે ચલવાળું ક્યાંય પદ ના હોય. ઓકે, તો આ રકમની સમજૂતી થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે આપણે શરૂ કરીએ એક્સ પ્રત્યે વિકલન. તમને જે રકમ આપેલી છે એમાં જ હું એક્સ પ્રત્યે વિકલન શરૂ કરું તો કેવા પ્રકારે પદ થશે? ઘાત આગળ, એક ઘાત ઓછી થઈ, જેને એક્સ ધાર્યો એનું પરિપાછું એટલે 1 થઈ જાય. આગળ 2y માઇનસ બી, જેને એક્સ ધાર્યો એનું પરિપાછું એટલે dy/dx થાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પરિણામ એક કહેવાને બદલે હું એવું કરું કે dy/dxને સૂત્રમાં કરતાં આમાં જ બનાવી લઈએ આપણે, તો કેવું થશે? dy/dx આપણા માટે અહીંયા સાદરૂપ સીધું જ લખી દઉં તો એ આપણા માટે સ્ટેપ સહેલું પડશે. dy/dx શું થઈ જાય તો કે એક્સવાળું પદ છે એ સામે લઈ જાઓ એટલે -2 ટાઈમ્સ એક્સ માઇનસ એ અપોન 2 ટાઈમ્સ વાય માઇનસ બી. મેં 2 બોલ્યો છું, લખતો નથી કારણ કે કેન્સલ આઉટ. રેડી? તો સીધું જ આને પરિણામ નંબર 1 કહી દઈએ તો આપણે જ્યાં જરૂર પડશે ત્યાં આપણે આ પરિણામનો ઉપયોગ કરશું કે વિકલન મૂકવાનું થાય dy/dx આ પ્રમાણે થાય. ઓકે, અને આમાંથી જ આપણે ફરીવાર વિકલન કરીએ તો પણ ચાલે, અથવા આમાં દર્શાવેલું છે રીતે વિકલન. બરાબર, તો પેલું કામ પરિણામ 1 તૈયાર થઈ ગયું. હજી પરિણામ 2 માટે આપણે શું કરીએ? આમાં જ એક્સ પ્રત્યે વિકલન શરૂ કરીએ. બાજુમાં જગ્યા છે એનો સદુપયોગ કરીએ. આપણે એક્સ પ્રત્યે વિકલન ફરી લીધા, તો અહીંયા ફરી એક્સ પ્રત્યે વિકલન લીધા તો કેવા પ્રકારે પદ થશે? દ્વિતીય વિકલન ભાગાકારના નિયમ પ્રમાણે ચાલે. દ્વિતીય વિકલન ભાગાકારના નિયમ પ્રમાણે, છેદમાં છેદનો વર્ગ, છેદ એમનમ, અંશનું વિકલન, અંશ એમનમ, છેદનું વિકલન. એ રીતે સાદરૂપ આપશો તો આપણે કિંમત મૂકવાની જરૂર પડે પ્રથમ વિકલનની. તો પ્રથમ વિકલન તો આવી રહ્યું. એનું સાદરૂપ આપશો તો દ્વિતીય વિકલન કંઈક આ પ્રમાણે સાદરૂપ મળશે. અહીંયા દ્વિતીય વિકલનનું સાદરૂપ dy/dx આ પ્રમાણે સાદરૂપ મેળવ્યું બરાબર, ભાગાકારના નિયમ પરથી. પછી એમાં કિંમત મૂકી દેવાની dy/dx હોલ સ્ક્વેર. રેડી? તો આપણે અગાઉ જે તૈયાર કરેલો હતો એ જ પરિણામ 1 + dy/dx હોલ સ્ક્વેર મેં કીધું તૈયાર કરી લીધું અગાઉ, એને અંશમાં મૂકી દઈએ એટલે કે અંશનું સાદરૂપ તૈયાર કરશો તો શું આવશે? આના બદલે લખી શકાય રકમ સી સ્ક્વેર. બરાબર, તો એ બદલે રકમ મૂકી દીધી. વાય માઇનસ બીનો સ્ક્વેર એઝ ઇટ ઇઝ 3/2. ઘાત 3/2 લાગુ પાડો એટલે ઉપર ઘન થઈ જાય, છેદમાં ક્યુબ થઈ જાય. હવે આ બધી જ કિંમત દ્વિતીય વિકલનનું પણ સાદરૂપ તૈયાર કરી નાખો. તો કે દ્વિતીય વિકલનનું સાદરૂપ અહીંયા જ્યારે દ્વિતીય વિકલનમાં પ્રથમ વિકલનનું કિંમત મૂકશો 1 + x માઇનસ એ અપોન વાય માઇનસ બી હોલ સ્ક્વેર અપોન વાય માઇનસ બી. ઓકે, તો અહીંયા સાદરૂપ આપશો તો વાય માઇનસ બીનો સ્ક્વેર અહીંયા ગુણાકારમાં આવી જશે અને એક્સ માઇનસ એનો સ્ક્વેર અને છેદમાં ક્યુબ થઈ જશે. તો એ સાદરૂપ આપણે તૈયાર રાખવાનું છે. બરાબર, હવે બધી કિંમત મૂકીએ તો હવે આ બધી કિંમત પરિણામ 4 અને 5ની અહીંયા લખી દીધી હોય, પણ આપણે ડાયરેક્ટ આ એક કિંમત અને આ બીજી કિંમત સાદરૂપ આપતા -c. ઓકે, તો અહીંયા આ બે કેન્સલ આઉટ થાય, છેદના અંશનો છેદ, છેદનો છેદ, અને અહીંયા આવી જશે c ક્યુબ, છેદમાં આવી જશે -c², તો અહીંયા આવી જશે -c. તો એમાં ક્યાંય એ અને બી નથી આવતા, અચળાંક છે એટલા માટે આપણે એ બી પર આધારિત નથી એવો અચળાંક છે એવું કહી શકીએ. ઓકે સ્ટુડન્ટ્સ, તમારે અહીંયા સાદરૂપ તમારી રીતે કરી શકો. મેં પહેલું સ્ટેપ સમજાવ્યું એક આ, અહીંયા પરિણામ 1 કહી દેશો, અને બીજું ભાગાકારના નિયમ મુજબ અહીંયા સાદરૂપ આપવાનું. બરાબર, ભાગાકારના નિયમ મુજબ છેદમાં છેદનો વર્ગને એ રીતે. એમાં જો પ્રથમ વિકલિત આવે જ્યાં dy/dx ત્યાં એની કિંમત મૂકી દેવાની. રાઈટ? તો આ એક રીત થઈ. કદાચ કોઈ આમાં દાખલો પ્રચલના આધારે કરવા જાય તો પણ થાય, પણ આપણે તૈયારી કરતા નથી, જરૂર નથી એની. ચાલો, 16મો દાખલો વિદ્યાર્થી મિત્રો કેવા પ્રકારે છે? રકમ જે રીતે આપેલી છે cos
વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ કોસ ઓફ એ પ્લસ વાય, કોસ એ પ્લસ ઓર માઇનસ 1 ન હોય ત્યારે ડીવાય બાય ડીએક્સ મેળવો. હવે આ જે રકમ આપેલી છે વિદ્યાર્થી મિત્રો, એમાં તમે જોઈ શકો કે પ્રથમ વિકલન તૈયાર કરવાનું છે. તો અહીંથી એક્સને સૂત્રણ કરતાં બનાવો, બરાબર. એક્સને સૂત્રણ કરતાં બનાવવાથી શું થશે? પદ કોસ વાય છેદમાં કોસ ઓફ એ પ્લસ વાય. રેડી? આ એક્સને સૂત્રણ કરતાં બનાવવાથી આપણને બાકીના બધા સામે વાયવાળા પદ વયા ગયા. તો અહીંયા વિકલન થોડુંક અલગ દેખાવે છે. કેમ? તો કે ડીવાય બાય ડીએક્સ કરવાને બદલે જો ડીએક્સ બાય ડીવાય કરો તો સહેલું થાય કે નહીં? એક્સ વિધેયનું વાય પ્રત્યે વિકલન સરળ થઈ જાય. એટલે આવું કરીએ તો સામે શું આવી જશે? ભાગાકારનો નિયમ. ઓકે, તો અહીંયા ટ્રાય કરીએ કે વાય પ્રત્યે વિકલન લઈએ તો કદાચ કોઈ રકમ એમને રાખી એક્સ પ્રત્યે વિકલન કરશે તો પણ જવાબ મળવાનો જ, બરાબર વિદ્યાર્થી મિત્રો. પણ આ ઇઝી પડે આપણને. ડીએક્સ બાય ડીવાય છેદમાં છેદનો વર્ગ છેદ એમનમ અંશનું વિકલન અહીંયા આપણે અલગ દર્શાવીએ છેદ એમનમ, એટલે કે અહીંયા પદ આપણી પાસે જે છે ઓકે છેદ એમનમ અંશનું વિકલન અંશ એમનમ છેદનું વિકલન. આ આપણે બેઝિક મેથડ ખબર હોય. ઓકે, વિકલન કરી દઈને મૂકી દઈએ કોસ વાયનું વિકલન માઇનસ સાઇન વાય, બરાબર, અને કોસ ઓફનું વિકલન માઇનસ સાઇન ઓફ એ પ્લસ વાય. આ તો આપણા માટે સૂત્ર થઈ ગયું કે નહીં? તમે એવું વિચારી શકો કોસ ઓફ એ પ્લસ વાય કોસ ઓફ સાઇન ઓફ એ પ્લસ વાય, આ પ્રકારે જે પદ છે એ આપણા માટે કંઈક સૂત્ર દર્શાવે છે. આ જે પદ છે એ સૂત્ર દર્શાવે છે. કોસ આલ્ફા સાઇન બીટા સાઇન આલ્ફા કોસ બીટા, એને ગોઠવણી કરીને આપણે મૂકીએ તો સાઇન ઓફ એ પ્લસ વાય એટલે સાઇન પેલું પદ તો એ આલ્ફા થઈ ગયું આપણા માટે, આ બીટા થઈ ગયું. ઓકે, આ આલ્ફા આ બીટા, તો સાઇન ઓફ આલ્ફા જે હોય તે નિશાની સાઇન ઓફ આલ્ફા માઇનસ બીટાનું સૂત્ર થઈ ગયું. તો સાઇન ઓફ એ પ્લસ વાય માઇનસ વાય થશે એટલે વાય કેન્સલ તો સાઇન. ઓકે વિદ્યાર્થી મિત્રો, સરળ છે આ પણ. તો આપણે જે દાખલામાં જોતું હતું વિદ્યાર્થી મિત્રો કે અંશમાં ડીએક્સ બાય ડીવાય, બરાબર, તો આ ડીએક્સ બાય ડીવાય એવું, પણ આપણે તો એને ડીવાય બાય ડીએક્સમાં કન્વર્ટ કરી નાખશું. તો ઉલટા સુલટા કરી નાખવાનું, ડીવાય બાય ડીએક્સ આ પ્રમાણે. તો આપણો જરૂરી જવાબ આવી ગયો. કદાચ કોઈ રકમમાં સીધું જ એક્સ પ્રત્યે વિકલન કરે ડીવાય બાય ડીએક્સ મળે તો સાદરૂપ આ રીતે ગોઠવાઈ જાય, થોડાક સ્ટેપ વધી જાય, બરાબર. એટલે અહીંયા ઉલટું કરેલું છે એટલે આપણા માટે આ 2 સ્ટાર દાખલો થઈ ગયો. ચાલો હવે નેક્સ્ટ એના પછીનો દાખલો. ટી આધારિત પ્રચલ વિધેયોના વિકલન. ઇઝી છે એકદમ વિદ્યાર્થી મિત્રો. પ્રચલ વિધેયો એટલે આપણને ખબર છે જે પ્રચલ દેખાય એના પ્રત્યે વિકલન શરૂ કરવાનું. અહીંયા ધ્યાનમાં શું રાખવાનું થશે? અહીંયા ગુણાકારનો નિયમ છે ત્યાં. અહીંયા ટી સાઇન ટી અને અહીંયા ટી કોસ ટી, એ ખાસ ગુણાકારનો નિયમ છે ત્યાં ધ્યાનમાં રાખજો. રકમ છે એક્સ બરાબર એ બ્રેકેટમાં કોસ ટી પ્લસ ટી સાઇન ટી, ડીએક્સ બાય ડીટી શું થશે? એ એઝ ઇટ ઇઝ કોસ ટીનું વિકલન આવડે, એ એઝ ઇટ ઇઝ ગુણાકારમાં મૂકી દીધા, અને ટી સાઇન ટીનું વિકલન ગુણાકારના નિયમ મુજબ આ મુજબ થશે. ઓકે, કોસ ટીનું વિકલન માઇનસ સાઇન ટી. તો આ પહેલું પદ તો એઝ ઇટ ઇઝ રાખીએ, બીજા પદમાં વિકલન કેમ કરશું? સાઇન ટીનું વિકલન કોસ ટી સાઇન ટી એઝ ઇટ ઇઝ ટીનું 1. સાદરૂપ આપતા અહીંયા એ પહેલેથી જ બહાર રાખ્યા હોત તો પણ ચાલત, તો કે વચ્ચે લખવા ન પડે. સાદરૂપ આપતા સાઇન ટી વાળું પદ એ સાઇન ટી અને એ સાઇન ટી પ્લસ ને એ સાઇન ટી માઇનસ કેન્સલ થાય એટલે એ ટી કોસ ટી વધશે. ઓકે, હવે વાય પ્રત્યે કરીએ આપણે વિચારીએ તો કે વાય બરાબર આ જે પદ છે એમાં ટી પ્રત્યે વિકલન શરૂ કરીએ ડીવાય બાય ડીટી. ફરી પાછા ગુણાકારના નિયમ મુજબ પહેલાં આ પદ એઝ ઇટ ઇઝ એટલે કે વિકલન લાગુ પાડી દો. અહીંયા ગુણાકારના નિયમ પ્રમાણે અહીંયા એ 12 રાખ્યા છે તો સાદરૂપ સહેલું પડે આપણને. પદ વધે એ કોસ ટી પ્લસ અને માઇનસ કેન્સલ તો એટી સાઇન ટી. હવે વિકલન સહેલું છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા એટી કેન્સલ સાઇન ટી અપોન કોસ ટી ટેન ટી. આ જે પ્રથમ વિકલન આવ્યું છે એનું ફરી પાછું વિકલન ટેન ટીનું વિકલન. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ સમજવાનું, ચેન રૂલ શરૂ થાય છે અહીંયા જે ડીવાય બાય ડીએક્સ હતું એ આપણા માટે કેવું હતું? અહીંયા ડીવાય બાય ડીએક્સ
કેવા પ્રકારે પદ આવ્યું? ટેનથી. બરાબર. હવે જેનું દ્વિતીય વિકલન કરવા જાઓ ત્યારે આને લાગુ પડે d/dx. એટલે આપણે તો વિકલન એક્સ પ્રત્યે કરીએ છીએ, ખ્યાલ આવ્યો? તો આપણે તો વિકલન એક્સ પ્રત્યે કરીએ છીએ, તો મારે શું કરવું જોઈએ? આનું જ્યારે ફરી એક્સ પ્રત્યે વિકલન લઉં ત્યારે હું લખીશ dy² / dx². હાલો, એ તો લખીએ, પણ આપણને મગજમાં હોવું જોઈએ કે આનું સીધું જ એક્સ પ્રત્યે વિકલન થાય નહીં, કારણ કે આપણે શું કહેતા કે આ તો ટી-વાળું પદ છે, તો ટી-વાળા પદનું ટી પ્રત્યે વિકલન કરી ટીનું બાજુમાં શું લખવું જોઈએ? dt/dx એવું લખવું જોઈએ. એટલે અહીંયા ગુણાકારમાં ખરેખર શું લખવું જોઈએ? dt/dx. આ અગત્યનું છે, ચેઇન રૂલ જ છે, પણ યાદ કરવો પડે. અને દ્વિતીય વિકલન કન્સેપ્ટ આપણે જ્યારે ચલાવ્યું 5.7 ત્યારે પણ કીધું હતું કે આવા દાખલા આવશે ત્યારે પાછું યાદ કરાવીશ, અને એક્ઝામમાં આવું પૂછાય છે. દ્વિતીય વિકલન એટલે એક્સવાળા પદ પ્રત્યે. આ તો ટી પ્રત્યેથી ટીનું બાકી રહી ગયું, dt/dx મૂકવા પડે. તો dt/dx આપણે તૈયાર કરેલા છે, dx/dt એના ઉલટા સાદુરૂપ આપતા છેલ્લો આ જવાબ. આ અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો ટોપિક, એટલે ખાસ ચેઇન રૂલ લખી લેજો અને કાઉન્સમાં પણ લખી લેજો. કોના આધારે? ચેઇન રૂલના આધારે. અને દાખલો પણ અગત્યનો 3 સ્ટાર થઈ જશે. બરાબર. ઓકે. વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 18 છે ને એ અત્યારે નથી કરવાનો, કારણ કે 5.1 આધારિત છે, જે આપણે કન્સેપ્ટ બાકી છે. દાખલા નંબર 19 એકદમ સરળ. દાખલા નંબર 19 આપણા માટે કેમ સરળ? તો કે આ શબ્દ જ આપણા માટે જાણીતો. 11થનું 3જું ચેપ્ટર, 4થું ચેપ્ટર, ગાણિતીય અનુમાનનો સિદ્ધાંત. તો વિદ્યાર્થી મિત્રો ગાણિતીય અનુમાનનો સિદ્ધાંત એટલે પ્રથમ પગથિયું માટે સાચું છે, કે માટે સ્વીકારો અને k+1 માટે સાબિત કરો. આવું આપણે સમજી ગયા છીએ. તો અહીંયા પહેલું સ્ટેપ લઈએ, અને એક્સની n ઘાતનું સૂત્ર તો બધાને આવડે છે, nxn - 1. ગાણિતીય અનુમાનના સિદ્ધાંત શું કહે છે, સાચું કહેવાય કે નહીં, એ તમારે ચકાસણી કરવાની છે. વિદ્યાર્થી મિત્રો ઘણું એવું વિચારે કે આવા દાખલા ન પૂછાય, ગાણિતીય અનુમાનવાળો ક્યારેક પૂછાઈ પણ જાય છે વિદ્યાર્થી મિત્રો. તો એવું નહીં કન્સિડર કરવાનું કે આવો ના પૂછાય. તમને 11th અને 12th બેયનો કન્સેપ્ટ આવડે કે કેમ એ ચકાસવા માટે પણ પૂછી લે. લખાણ અગત્યનું છે. n/1 માટે ડાબી સાઈડમાં n/1 મૂકો તો x ની 0 ઘાત એટલે કે x ની 0 ઘાત 1 થાય. જમણી સાઈડમાં મૂકી જાઓ 1 × x⁻0 બે એક જ થયું. p(1) સત્ય છે, એટલે x ની 1 ઘાત ડાબી સાઈડમાં આપણે એમ કહેવાનું x ની 1 ઘાત તો xનું x પ્રત્યે વિકલન 1 સીધું જ. અને જમણી સાઈડનું સાદુરૂપ આપશો આ રીતે, n ને બદલે 1, x ની 1 - 1 એટલે 0, તોય 1, ડાબા બરાબર જબા એટલે p(1) સત્ય છે, આપણે એવું કહી શકીએ. ઓકે. હવે n = k માટે સત્ય છે આપેલું વિધાન એવું સ્વીકારો તો આવું થાય. પરિણામ નંબર 1. આ પરિણામ નંબર 1 કહી દે. હવે n = k+1 માટે આપણે એવું વિચારવાનું કે p(k+1) શું થાય ડાબી સાઈડ? તો કે x ની k+1 ઘાત. બેકગ્રાઉન્ડ મ્યુઝિક થોડુંક સંભળાશે. અહીંયા x ની k+1 ઘાત જે મળી ડાબી બાજુમાં, એમાં ઘાતાંકના નિયમ પ્રમાણે આવી રીતે છૂટા પાડી શકાય. x ની k ઘાત × x. હવે વિકલન શરૂ કરીએ ગુણાકારના નિયમ પ્રમાણે. એમાં x ની k ઘાતનું તો આપણે જાણીએ છીએ વિકલન. તો ગુણાકારના નિયમ પ્રમાણે પહેલું એમનેમ, ત્યારે બીજાનું વિકલન, બીજું એમનેમ, ત્યારે પહેલાનું વિકલન. ઓકે. x નું 1 અને આ પદનું વિકલન પરિણામ 1 પરથી આપણે લખી લીધું. સાદુરૂપ આપતા x ની k ઘાત વાળું પદ કોમન, તો જવાબમાં શું મળે? k+1 x ની k ઘાત. એ જ જોતું હતું જવાબમાં આપણે, એટલે કે p(k) સત્ય છે ઇમ્પ્લાઇઝ p(k+1) સત્ય છે. આ વાક્ય અગત્યનું 11thમાં આપણે કીધું હોય, કારણ કે આ સત્ય છે તો આ સ્વીકારી શકાય, આગળ સાબિત કરી શકાય. ગાણિતીય અનુમાનના સિદ્ધાંતના આધારે p(n) દરેક પ્રાકૃતિક સંખ્યા માટે સત્ય છે. તો અહીંયા જે સૂત્ર આપ્યું હતું એને ધન પૂર્ણાંક છે એ સાચું છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધીના દાખલા સરળ હતા, એપ્લિકેશન થ્રુ આપણે લીધા છે. હજી 1-2 દાખલા આપણે એવા છે કે જે આગળ જતાં લેશું, અને પછી 5.1, 5.2 એની થિયરી પણ સમજવાની છે, એ વ્હાઇટ બોર્ડ ઉપર સમજશું, એના દાખલા પણ આપણે સમજશું. ઓકે. તો ત્યાં સુધી અહીંયા સુધી કમ્પ્લીટ કરી રાખજો, ફરી પાછા મળીશું.